એક હિંમતનગરના ગ્યોલમાં ઇંગ્લિશ મીડિયમમાં પ્રવેશ આપી ગુજરાતી મીડિયમ ભણાવતી સેન્ટ્રલ પબ્લિક સ્કૂલનો અહેવાલ વીટીવીએ ઘટસ્ફોટ કરતા જિલ્લા શિક્ષણ ખાતું સફાળું જાગ્યું છે. વીટીવીના અહેવાલને પગલે શિક્ષણ ખાતાએ સ્કૂલને નોટિસ આપી હતી અને સ્કૂલને 7 દિવસમાં વિગતવાર અહેવાલ સુપરત કરવા જણાવાયું હતું. જો તપાસ દરમિયાન સ્કૂલ કસૂરવાર ઠરશે તો કડક પગલાં ભરવાની પણ ખાતરી આપવામાં આવી છે. સમગ્ર મામલે વીટીવી અહેવાલ પ્રકાશિત કર્યો હતો ત્યારબાદ સ્થાનિક તંત્રએ આ શાળાને નોટિસ પાઠવી હતી. જોકે ઇંગ્લિશ મીડિયમના નામે આ સ્કૂલમાં ગુજરાતી વિષયો ભણાવાતા હતા, જેને લઈને સમગ્ર મામલો બહાર આવ્યો છે. તો આ તરફ સ્થાનિક તંત્રએ નોટિસ આપી છે સ્કૂલને, અને જો સ્કૂલ કસૂરવાર ઠરશે તો યોગ્ય પગલાં પણ ભરવામાં આવશે. તો હિંમતનગરની આગિયોલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો આ સમગ્ર મામલો છે, જ્યાં ગુજરાતી મીડિયમ અંગે વીટીવીએ ઘટસ્ફોટ કર્યો હતો. જોકે સમગ્ર મામલે સ્થાનિક શિક્ષણ તંત્ર દ્વારા સ્કૂલને નોટિસ પણ પાઠવવામાં આવી છે, સાથે જ યોગ્ય પગલાં પણ ભરવામાં આવશે જો સ્કૂલ કસૂરવાર ઠરશે તો. સેન્ટ્રલ પબ્લિક સ્કૂલ જે હિંમતનગરના આગિયોલમાં આવેલી છે, જે સ્કૂલનો સમગ્ર મામલો સામે આવ્યો છે. વીટીવી ન્યૂઝે સમગ્ર મામલે અહેવાલ પ્રકાશિત કર્યો હતો. હિંમતનગરની આગિયોલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ગુજરાતી મીડિયમ અંગે સમગ્ર મામલો પ્રકાશિત કર્યો હતો, જેને લઈને સ્થાનિક તંત્ર પણ સફાળું જાગ્યું છે, સાથે જ સ્કૂલને નોટિસ પણ પાઠવવામાં આવી છે. જો સ્કૂલ કસૂરવાર ઠરશે તો સ્થાનિક શિક્ષણ તંત્ર દ્વારા યોગ્ય પગલાં પણ ભરવામાં આવશે. સમગ્ર મામલે વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રકાશિત કર્યો હતો, જેમાં આ ઘટસ્ફોટ થયો હતો કે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ગુજરાતી મીડિયમ અંગેનો ઘટસ્ફોટ થયો હતો, જ્યારે બીજી તરફ સ્થાનિક શિક્ષણ જિલ્લા અધિકારીએ સમગ્ર મામલે નોટિસ પણ આપી છે. વાત અંગે વધુ માહિતી આપશે સંવાદદાતા યશ. યશ, સૌ પ્રથમ જણાવશો સમગ્ર મામલો કેવી રીતે બહાર આવ્યો? જી જય, જરૂરથી જણાવી દઉં. આજે સેન્ટર પબ્લિક સ્કૂલ આવેલી છે હિંમતનગરના આગિયોલ ગામની અંદર, તેની અંદર જે સ્કૂલના સંચાલકો છે તે ઇંગ્લિશ મીડિયમની ઇંગ્લિશ માધ્યમની પરમિશન હોવા છતાં ગુજરાતી માધ્યમ શરૂ કર્યું હતું. છેલ્લા 2 વર્ષથી આ વસ્તુ ચાલી રહી હતી. તેનો વીટીવીમાં એક અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, જે અહેવાલ બાદ શિક્ષણ ખાતું પણ સફાળું જાગ્યું હતું અને ત્યારે કાર્યવાહી કરી હતી. અને બીજું એ પણ જણાવી દઉં, શિક્ષણ ખાતાએ ફક્ત અત્યાર પૂરતી નોટિસ જ આપી છે. જયેશજી, યશ, જે રીતે સમગ્ર મામલો બહાર આવ્યો છે, પરમિશન માત્ર ઇંગ્લિશ મીડિયમની હતી અને ગુજરાતી મીડિયમ પણ ચલાવાતું હતું, તો કાયદામાં કેવા પ્રકારની જોગવાઈ છે, કેવા પ્રકારની કાર્યવાહી થઈ શકે છે આ સ્કૂલ પર? જી જયેશ, એ પણ શરૂથી જણાવી દઉં કે જે ઇંગ્લિશ માધ્યમની પરમિશન છે, સ્કૂલના પ્રિન્સિપાલ પોતે પણ કબૂલી રહ્યા છે, ટ્રસ્ટી પોતે પણ એવું કહી રહ્યા છે કે તેમની પાસે ક્લાસરૂમના અભાવના લીધે તેમને ગુજરાતી માધ્યમની પરમિશન નથી મળી, પણ શિક્ષણ ખાતું ફક્ત નોટિસ જ આપી રહ્યું છે, તેના ઉપર કાર્યવાહી નથી કરી રહ્યું. કે પ્રિન્સિપાલ અને ટ્રસ્ટી પોતે કબૂલતા હોય કે તેમની સ્કૂલમાં લીગલી આ વસ્તુ થઈ શકે તેમ નથી, ગુજરાતી માધ્યમની પરમિશન નથી, ક્લાસરૂમનો અભાવ છે, છતાં પણ તે લોકોએ ગુજરાતી માધ્યમ શરૂ કર્યું છે. અને જો તે લોકો શિક્ષણ ખાતું હજી પણ જો ધારે તો તેમના ઉપર કાર્યવાહી કરી અને સ્કૂલ બંધ કરાવી શકે છે, પણ શિક્ષણ ખાતું ફક્ત નોટિસ જ આપી રહ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી વીટીવી દ્વારા આ વસ્તુની ખ્યાલ આવ્યો હતો અને તેમને ફક્ત નોટિસ જ પાઠવી છે. હજી સુધી કાયદેસર રીતે તેમને કાર્યવાહી કરવી જોઈએ, પણ તેમને કાર્યવાહી હજી સુધી કરી નથી. જયેશજી, બિલકુલ. યશ, માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ તરફ રાજ્યમાં